હે એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ ગ્રીટ એન્ડ ગિફ્ટ વિથ અરવા. આજે હું લઈને આવી છું ડીઆઈવાય રેઝિન રાખી. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ આફ્ટર મ્યુઝિક. સૌથી પહેલાં રેઝિનમાં કલર મિક્સ કરી લઈશું. તેનો વિડીયો આઈ બટન અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. સૌથી પહેલાં મેં માઇકા પાવડરમાં બ્લુ કલર અને પર્લ પિગમેન્ટ ગોલ્ડન કલર રેઝિનમાં મિક્સ કરી રહી છું અને તેને રાખીના હાફ સાઈડમાં પોર કરી લઈશ. રાખીનું મોલ્ડ અને રેઝિનના પ્રોડક્ટ્સની લિંક મળશે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે બાકીના હાફ સાઈડમાં આવા બ્રોન્ઝ ફ્લેક્સ મેં યુઝ કર્યા છે. તેને પ્લેન રેઝિનમાં મિક્સ કરીને રાખીની બાકીની હાફ સાઈડમાં નાખી દઈશું. ઉપરની રાખી પણ આવી જ રીતે તૈયાર કરી છે, પરંતુ ઓપોઝિટ રીતે રેડી કરી છે. રેઝિન પોર કર્યા પછી તેને બ્લો ટોર્ચ વડે બબલ્સ ફોડી લઈશું. હવે તેને 6 hours રાખ્યા પછી આપણે તેની ઉપર સ્ટીકર્સ, નેમ સ્ટીકર્સ, ફોટો અથવા કંઈ પણ વિનાઇલ સ્ટીકર, ઇન્સર્ટ શીટ વગેરે મૂકીને બાકીનો લેયર તૈયાર કરી લઈએ. તો આ સેકન્ડ લેયર છે આપણું. તેનામાં મેં સ્ટીકર્સ લગાવી દીધા છે અને તેની ઉપર ફરીથી પ્લેન રેઝિનનો એક લેયર નાખી દઈશું, જેથી આપણું સ્ટીકર સિક્યોર થઈ જાય અને ફાઇનલ પ્રોડક્ટને આ રેઝિનથી આપણે શાઇન મળે છે અને રેઝિનનું સ્ટીકર પણ સિક્યોર થઈ જાય છે. તે નીકળવાની કોઈ શક્યતા રહેતી નથી. તેથી આપણે ફાઇનલ લેયર માટે આ પ્લેન રેઝિનનો યુઝ કરીએ છીએ. રેઝિન નાખ્યા પછી ફરીથી બ્લો ટોર્ચ ફરાવી દઈશું, જેથી આપણા એર બબલ્સ હોય તે બ્લો થઈ જાય. હવે તેને આપણે 24 hours માટે ડ્રાય થવા માટે મૂકી દઈશું અને ત્યાર પછી આપણે રાખીને ડીમોલ્ડ કરી દઈશું. તો 24 hours થઈ ગયા છે. રાખી આપણે એકદમ સુકાઈને રેડી છે. તો તેને આપણે ડીમોલ્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે તેની શાઇન એકદમ પરફેક્ટ છે. રાખીને ડીમોલ્ડ કર્યા પછી આપણે તેને ડેકોરેટ કરી લઈશું. તો ડેકોરેટ કરવા માટે અહીંયા સૌપ્રથમ મેં રાખીના થ્રેડ્સ લીધા છે, થોડા વુડન બીડ્સ લીધા છે અને પર્લ લીધા છે. હવે તેની મદદથી તમે જેમ ચાહો તેમ તમારી મનપસંદ રીતે રાખીને ડેકોરેટ કરી શકો છો. તો આપણી રાખી ફાઇનલ થઈને રેડી છે. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટિલ ધેન, બાય બાય. થેન્ક યુ ફોર વોચિંગ.